મિત્રો હવે ચોમાવું બેબાની વાર છે, થોડીક જ વાર છે. વૈશાખ મહિનો હવે વિવાહ ગાળો પટી ગયો. હવે લાડવા બાડવા ખાઈ રહ્યા પૂરીઓ પૂરીઓ ધંધો કરજો, વાવેતર કરજો. કોઈ મગફળી વાવજો, કોઈ રાયડો વાવજો, બૈડા વાવજો. અને ફેર પાછું કોઈ જરૂર પડે પૈસાની, કોઈના વ્યાજમાં લાવ્યા હોય એને કોઈ આવું સીતાલા ભરવા પડે આપણે. અને મજૂરી કરશું, મજૂરી કરે બધું મળશે ગમે તે. ભગવાન સુખી રાખે તમને, પણ મજૂરી કરો ભગવાન હાલશે. અને કોઈના પૈસા ઉછતા પાછતા લીધા હોય હાલ જવાના. અને એને જીવરાજી તમારે કોમ થઈ ગયું હોય તો 12 મહિને ચેરાલા, પણ 80 મહિના ચેરાલા. કોઈનો પૈસો રાખો નહીં, લીધો હોય એને જરૂર પડે. આપણે ધારો કે કોઈના પૈસા લીધા હોય ને ના અલગ જીવચમ થાય, એનું કામ કરવાનું હોય, એને બાકી હોય કોમ. એટલે વાવેતર કરવું પડું. હવે ચોમાવું બેવાનું વાર છે. વૈશાખ મહિનો, જેઠ મહિનો આવશે. અને આ બધું કોઈની આકાપાસી કરવામાં ના રહેવું. કોઈને ધંધો કરવો ગમે તે, કોઈને સારા રીતે બોલાવો, કોઈની ખોદરી ના કરવી. મળે તો આપણે ખાવા ખવડાવવું, મળે તો ચા પાવી. આ જમાનો બદલી ગયો. હવે આ જમાનામાં વસ્તી મોંઘવારી વધી ગઈ. આ બધું ભાડો ખાતર ના મળે. હવે પેટ્રોલ બંધ, ડીઝલ બંધ. આપણે દોડાદોડી થાય. તમે ભાજપમાં વોટ આલ્યા તો તમારે હવે દોડવું પડશે. અરે તમને યોગ લાગે એમ કરો, અને તમે હેરાન થો એમ બીજું કોણ કરે? કોઈ ના કરે કોઈ. અરે હવે ભાજપ સરકાર લાવી છે, તમારે હેરાન થવાનું. ગેસમાં, પછી પેટ્રોલમાં, ખાતર બીજવાળો ટાઈમે ના મળે તો તમે શું પૈસા ભેગા કરશો? શું તમને મોદી કે ભાજપ સરકાર કોઈ આવશે નહીં. 2000 આલે છે, કોટાનું આલે. તમારે તમારા બધા મોંઘવારીમાં બધું તમારે લાઈનમાં પૂરેવું છે. હોન્ડા પછી કોઈ ગાડીઓ છે, હોન્ડા મોટી ગાડીઓ ઘરે મેલો પડી ગાડીઓ લાવી. પેટ્રોલ નહીં મળે તો શું કરશો? લાઈનમાં ઉભા રહો કલાક 2 કલાક, હવે પેટ્રોલ ના મળે. ગેસમાં લાઈનમાં ઉભા રહો, ખાતરમાં લાઈનમાં ઉભા રહો, તમે કોટાના લાઈનમાં ઉભા રહો. તમે લેવા દો, તમને ભાજપ સરકાર શું હાલે? આ હેરાન કરવાની ધંધા. એટલે સમજી જો, સારી સરકાર લાવો, સારું વ્યક્તિ લાવો, અને સારા રીતે આપણા છોકરા ભણી ગણીને હોશિયાર થાય. અને આ મોટું છું, નાનું છું, એક હાઈસ્કૂલમાં ભણે, એક હાઈસ્કૂલમાં ભણે. મોટાનું છોકરું છું કે નાનું છે એ ગરીબનું. અને 4 ફી ભરવાની હોય, 11 ને 1000 રૂપિયા લીધી. એટલે ગમે તે ઓછા પૈસા હોય કે ગમે તે રીતે દાખલ થઈ જવાનો. ગરીબનું છોકરું ભણે. જય ભગવાન. ભગવાન માથે રાખીને કામ કરજો. ભલે મોટા હોય નાના હોય, કે ભગવાન છોડશે નહીં.